હેલો એવરીવન. તો અત્યારે આ શિયાળાની ઠંડીમાં લોકોને શરદી ખાંસીના પ્રોબ્લેમ થઈ રહ્યા છે, તો એમાં તમને રાહત મળે એવો ઉકાળો બનાવ્યા છે. એના માટે 1 કપ પાણી લેવાનું છે. એની અંદર ફ્રેશ તુલસીના અને ફુદીનાના 8 થી 10 પાન એડ કરવાના છે અને એમાં કૂટેલા 4 થી 5 લવિંગ અને મરી એડ કરવાના છે. પછી એમાં હળદર, મીઠું, અજમો, એક આદુનો ટુકડો એડ કરવાનો છે અને પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. હાફ થઈ જાય એટલું ઉકાળવાનું છે અને પછી એમાં લાસ્ટમાં લીંબુ નીચોવીને ગાળી લેવાનું છે. તમને ખાંસી થઈ હોય તો એમાં અરડુસી અને ગોળ બી એડ કરી શકો છો.